શિયાળાની આ ઠંડીમાં અને એમાં પણ રવિવારની સવારે જો હેલ્ધી, ટેસ્ટી, હેવી અને ગરમા ગરમ નાસ્તાની ડિમાન્ડ આવે તો તમે શું કરો? કિચન સિરીઝમાં હું શીતલ અને શિયાળામાં ઘણી વખત રવિવારે સવારે જે હું હેલ્ધી અને હેવી નાસ્તો બનાવું છું ને તેની રેસિપી શેર કરું છું, જે ટેસ્ટી તો છે, સાથે સાથે તમે ગરમા ગરમ બધાને પીરસીને આપશો ને તો પેટ ભરીને ખવાશે, બધાને ભાવશે પણ એટલી, અને બપોરે રસોઈ બનાવવાની જરૂર જ નહીં પડે. રવિવાર સવાર માટેનો આ ટેસ્ટી નાસ્તો બનાવવા માટે 1.5 કપ રવો લઈશું. અહીં રવાને બદલે સૂજી લેતા હોય ને તો થોડી એવી મિક્સરમાં ક્રશ કરી ઝીણી કરી લેવાની. સાથે તેમાં 2 ટેબલસ્પૂન જેટલો ઘઉંનો રોટલી માટેનો લોટ હોય ને તે ઉમેરવાનો છે. તેમાં અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન તેલ ઉમેરી બધું હાથ વડે મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈ ગયા પછી 1/4 કપ પાણી લઈ અને તેમાંથી જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લેવાનો છે. આ લોટ અત્યારે થોડો સોફ્ટ જ બાંધવાનો, કારણ કે જેમ જેમ આ લોટ રેસ્ટ કરવા રાખશું ને તેમ તેમ લોટ છે ને તે થોડો કઠણ થશે. અહીં બધું મિક્સ કરતાં લોટ બંધાઈ જાય ને પછી આ લોટને નેપકિન વડે કવર કરી લગભગ 20 મિનિટ માટે રાખી દેવાનો છે, જેથી રવાનું મોઇસ્ચર છે ને તે એવું જ જળવાઈ રહે. રવાનો લોટ કોમાય છે ને એ દરમિયાન ગેસની લો ફ્લેમ પર કુકરમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખીશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, સાથે 1/4 ટીસ્પૂન હિંગ, 1 સૂકું લાલ મરચું, 2 તજ લવિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરશું. વઘારમાં બધા સૂકા મસાલા સતરાવાની સુગંધ આવે ને એટલે તેમાં 1 લીલા મરચાંના ટુકડા અને અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરી સહેજ એવા મિક્સ કરશું. મિક્સ થઈ જાય ને એટલે સાથે તેમાં 2 ટમેટાની બનાવેલી પ્યુરી પણ ઉમેરી દઈશું અને સહેજ જ ચલાવી વઘારમાં મિક્સ કરવાનું છે, જેથી ટમેટાની પ્યુરી છે ને તે વઘારમાં ભળી જાય. હવે સાથે સાથે મસાલા પણ કરી લઈએ. તેને માટે અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરી બધું સતરાતી ટમેટાની ગ્રેવીમાં મિક્સ કરવાનું છે, જેથી મસાલા વઘારમાં સતરાઈ જાય. હવે સાથે સાથે અડધી ટીસ્પૂન કસૂરી મેથી હાથમાં લઈ સહેજ એવી મસળી લઈશું, જેથી તેની ફ્લેવર ઉભરી અને બહાર આવી જાય. તેને સતરાતા ટમેટાના વઘારમાં ઉમેરી અને મિક્સ કરી દેવાની છે. કસૂરી મેથી સહેજ એવી ઉમેરવાથી આ નાસ્તામાં એકદમ સરસ ફ્લેવર આવે છે. હવે 1 બાઉલ લીલા વટાણા લઈશું, જેને વઘારમાં ઉમેરી દેવાના છે. તેની સાથે 1 નાની સાઈઝના બટેટાના નાના ટુકડા પણ ઉમેરશું. વઘારમાં વટાણા અને બટેટાને મિક્સ કરી દેવાના છે. વઘારમાં માત્ર અડધી મિનિટ બધું સાતળ્યા પછી 1 કપ પાણી લઈશું, જેમાંથી વઘારેલા બટેટા અને વટાણામાં 1/4 કપ પાણી ઉમેરી દીધું છે. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને સીટી લગાવી લેવાની છે. ગેસની મીડિયમ ફ્લેમ પર આ કુકરમાં 3 સીટી કરી લેવાની છે. ગેસમાં સીટી થાય છે ને એ દરમિયાન 1 ટીસ્પૂન ઘઉંનો લોટ 1 વાટકીમાં લઈશું. તેમાં 1/8 કપ જેટલું પાણી ઉમેરી ચમચી વડે પાણીમાં લોટ મિક્સ કરી દઈશું અને એક સ્લરી તૈયાર કરી લેવાની છે. કુકરમાં હવે 3 સીટી થઈ કુકર ઠંડુ થઈ ગયું છે. એ પછી ઢાંકણ ખોલી લેવાનું છે અને કુકરની ફ્લેમ ફરીથી ઓન કરી દઈશું. તમે કહેશો કે સવારના નાસ્તામાં ગરમા ગરમ શાક, પણ તમે બહાર જોયું હશે કે સવારમાં ગરમા ગરમ શાક સાથે પૂરીનો નાસ્તો બધા હોશથી ખાતા જ હોય છે, પણ બહાર લારી જેવું શાકનો સ્વાદ બનાવવા માટે બનાવેલી ઘઉંની સ્લરી છે ને તે આ બનેલા વટાણા બટેટાના શાકમાં ઉમેરી દેવાની છે અને શાકમાં મિક્સ કરશું. નોર્મલી શાકને ઘટ બનાવવા માટે આપણે બેસનની સ્લરી ઉમેરતા હોઈએ છીએ, પણ લારી જેવો સ્વાદ તો નથી જ આવતો. પણ આ રીતે ફક્ત આ શાકમાં જ નહીં પરંતુ કોઈ પણ કઠોળમાં અથવા બીજા શાકમાં ઘઉંના લોટની સ્લરી ઉમેરવાથી શાકમાં રસો સહેજ જેવો ઘટ થશે અને છતાં પણ શાકમાં તેલ શોષાશે નહીં અને ઉપર જ રહેશે અને શાકનો એક બહાર જેવો યુનિક સ્વાદ આવશે. શાકમાં સ્લરી મિક્સ થઈ જાય ને એટલે ઢાંકણ ઢાંકી માત્ર અડધી મિનિટ ગેસની લો ફ્લેમ પર રાખ્યા પછી ફરીથી આ કુકરનું ઢાંકણ ખોલશું. જુઓ, શાકમાં તેલ છૂટું પડી અને ઘટ રસા સાથે લારી જેવું એકદમ સુગંધીદાર ગરમા ગરમ સ્વાદિષ્ટ શાક બની અને તૈયાર થઈ ગયું છે. પણ આ નાસ્તામાં આપણે કંઈ કચુંબર કે સંભારો હોય ને તો જ મજા આવે. તેના માટે 2 ડુંગળીને આ રીતે રાઉન્ડ સ્લાઇસમાં કટ કરી લીધી છે. તો તેમાં અડધી ટીસ્પૂન જીરા પાવડર સાથે અડધી ટીસ્પૂન મીઠું તથા થોડો એવો લીંબુનો રસ ઉમેરી દઈશું. ત્યારબાદ બધું મિક્સ કરી દઈશું.
આ ડુંગળીનું કચુંબર સવારના નાસ્તામાં બહુ જ સરસ લાગે છે. આટલું કર્યું ને એ દરમિયાન રવાનો બાંધેલો લોટ છે ને તે એકદમ સરસ કૂણવાઈ ગયો છે અને રવો પાણી શોષી થોડો લોટ કઠણ થયો છે. છતાં પણ આ રીતે લોટને થોડો એવો મસળી લેવાનો છે. લોટને હવે ધીરે ધીરે મસળ્યા પછી લોટના આ રીતે મોટા લુવા કરી લઈશું. બધા લુવા થઈ જાય ને એટલે એક લુવાને ગોળ વાળી લેવાનો છે. ત્યાર પછી વણવાની પાટલી પર સહેજ એવું તેલ લગાવી અને તૈયાર કરેલા લુવાને ગોઠવી દઈશું અને આ રીતે તેને વણી અને પૂરી બનાવી તૈયાર કરી લેવાની છે. નોર્મલી આપણે શાક સાથે ઘઉંના લોટની કે પછી મેંદાના લોટની પૂરી બનાવતા હોઈએ છીએ, પણ હજુ સુધી જો તમે રવાની પૂરી ના બનાવી હોય ને તો એક વખત જરૂરથી બનાવજો. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટનેસ સાથે આ પૂરી બધાને ચોક્કસ ભાવશે જ. જુઓ, થોડી એવી વધારે થિકનેસથી આવી મોટી પૂરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખેલા તેલમાં આ રીતે પૂરી તળવા માટે ઉમેરી દેવાની છે. સહેજ એવું જ પ્રેસ કરતાં પૂરી તેલમાં જ તળાઈ અને ફૂલી ઉપર આવી જશે. તો આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર સાઈડ ચેન્જ કરતાં આ પૂરી ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લેવાની છે. લગભગ 1 જ મિનિટમાં એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે દડા જેવી પૂરી બની તૈયાર થઈ ગઈ છે. તો ડીશમાં ગરમા ગરમ પૂરી ઉતારી પણ લઈએ. સાથે જ ગરમ તેલમાં બીજી પૂરી બનાવ્યા પછી આ જ તેલમાં લીલા મરચાં ઉમેરી અને તળી લઈશું. સવારના નાસ્તાની ડીશમાં ગરમા ગરમ ડુંગળીના કચુંબર તળેલા લીલા મરચાં સાથે ગરમા ગરમ લારીમાં મળે ને તેવી ગ્રેવીવાળું એકદમ સ્વાદિષ્ટ લીલા વટાણા બટેટાનું ટેસ્ટી ચટપટું શાક. સાથે તેલમાં તળી અને ગરમા ગરમ રવાની તેલ ભરાયા વગરની ફૂલેલી દડા જેવી પૂરી મસાલાદાર ચા મળી જાય ને તો રવિવારની સવાર શું આખો દિવસ જ સુધરી જશે. ફ્રેન્ડ્સ, આ હુંફાળી ઠંડીમાં રવિવારની સવારે ગ્રેવીવાળું લીલા વટાણા બટેટાનું શાક અને રવાની દડા જેવી તેલ ભરાયા વગરની એકદમ સોફ્ટ પૂરી અને ગરમા ગરમ મસાલેદાર ચાની રેસીપી એકવાર જરૂરથી બનાવજો. ઘરમાં બધાને ચોક્કસ ભાવશે અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. રેસીપી જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પર પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક અવનવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.